नमस्कार विद्यार्थी मित्रों, हूँ छु सुधीर गांपुआ। आज अपने धोरण 12 फिजिक्स में प्रकरण नंबर 6 चाली रही है, एमा पॉइंट नंबर 6.6 की चर्चा करवाना छे। तो पॉइंट नंबर 6.6 शू छे, तो के चुंबकीय क्षेत्र में प्रश्न शू बने छे। आपनो पॉइंट नंबर 6.6 गति की ईएमएफ नो छे, तो एमा प्रश्न शू बनी सके एनी आपणे चर्चा करिए। तो चुंबकीय क्षेत्र में लंब रूपे यू आकारना वाहकनी बे भुजाओ पर गति करता सळियामां उद्भवता गतिकीय ईएमएफ नुं सूत्र मेळवानुं छे। यू आकारनो कोई एक वाहक सळियो छे, ए वाहक सळिया उपर एक बीजो सळियो गति करावामां आवे छे। एटले के अहींया तमे जोई शको छो, आ एक यू आकारनो सळियो छे। तो आ यू आकारना सळिया उपर आ एक बीजो वाहक सळियो छे, आने आम गति करावानी छे। अने आ युवाकणो सळियाने शेमां राखेलो छे, समान चुंबकीय क्षेत्रमां राखेलो छे। हवे एना उपर आ जे सळियो छे ई सळियाने आम गति करावीए तो शुं थशे, आ वच्चेनुं क्षेत्रफळ जे छे ई PQRS क्षेत्रफळ घटशे। हवे आ क्षेत्रफळ घटशे तो ई क्षेत्रफळ साथे संकळायेला चुंबकीय फ्लक्समां शुं थशे, फेरफार थशे। હવે એ ચુંબકીય ફ્લક્સમાં ફેરફાર થશે તો તમને ખબર છે વિદ્યુત પ્રવાહ પ્રેરિત થશે। ચુંબકીય ફ્લક્સમાં ફેરફાર થાય એ સુવાહક પદાર્થને ગમતું નથી, તો વિદ્યુત પ્રવાહ એટલે કે ઈએમએફ પ્રેરિત થશે, એ ઈએમએફનું સૂત્ર આપણે મેળવવાનું છે। ક્લિયર થઈ ગયું? તો આપણે આ પ્રકારના સમાન ચુંબકીય ક્ષેત્ર બીમાં તો આપણે ગતિકીય ઈએમએફ એટલે શું, તો ગતિકીય ઈએમએફ એટલે એ જે ઈએમએફ પ્રેરિત થાય છે એ પ્રેરિત ઈએમએફ સાથે કોઈ ને કોઈ પ્રકારની ગતિ સંકળાયેલી હોય તો એવા ઈએમએફને આપણે કેવું ઈએમએફ કહેશું, ગતિકીય ઈએમએફ। સમજે છે? તો ગતિકીય ઈએમએફ એટલે જે ઈએમએફ પ્રેરિત થાય છે, ઈએમએફ પ્રેરિત થાય છે એમાં કોઈ ને કોઈ પ્રકારની ગતિ સંકળાયેલી હોય તો એની વ્યાખ્યા શું આપી શકાય, જો કોઈ ગતિના કારણે ગુચડા સાથે સંકળાયેલ ફ્લક્સમાં સેના ગતિના કારણે ગુચડા સાથે સંકળાયેલ ફ્લક્સમાં ફેરફાર કરવાથી ઈએમએફ પ્રેરિત થાય તો તેને ગતિકીય ઈએમએફ કહેવાય। સમજે છે? શું ફરીથી, શું જો કોઈ ગતિના કારણે ગુચડા સાથે સંકળાયેલ ફ્લક્સમાં ફેરફાર કરવાથી ઈએમએફ પ્રેરિત ઉત્પન્ન થાય તો તેને આપણે શું કહેશું, ગતિકીય ઈએમએફ કહે છે। બરાબર? તો આ ગતિકીય ઈએમએફ કહે છે। તો આપણે અહીંયા શું કર્યું, એક સમાન ચુંબકીય ક્ષેત્ર છે તો એ આકૃતિમાં દર્શાવ્યા મુજબ એક યુ આકાર, આ યુ આકારનો એક વાહક તાર, આ સમાન ચુંબકીય ક્ષેત્ર, આ ક્રોસ શું બતાવે છે, સમાન ચુંબકીય ક્ષેત્ર છે, કઈ તરફ, અંદર તરફ। ક્રોસ શું બતાવે, અંદર તરફ બતાવે, જો અહીંયા ડોટ હોત તો શું બતાવત, બહારની તરફ। બરાબર છે? તો અહીંયા સમાન ચુંબકીય ક્ષેત્ર છે, એમાં આ યુ આકારનો સળિયો જે છે લંબ રૂપે રાખેલો છે, સળિયો આમ છે, આ યુ આકારનો સળિયો આમ છે, યુ આકારનો સળિયો, અને ચુંબકીય ક્ષેત્ર આમ અંદર તરફ છે, તો આ કેવા થવાના છે, પરસ્પર લંબ થવાના છે। શું થશે, લંબ થશે। તો લંબ થશે એટલે લંબ રાખેલ છે, બે સમાંતર બાજુઓ પર, આ જે બે સમાંતર બાજુઓ છે આ એક અને આ બીજી, આ બે સમાંતર બાજુઓ છે, એ બે સમાંતર બાજુઓ પર આપણે શું કરીએ છીએ, એક PQ સળિયો, સરકી શકે તેવો સળિયો PQ રાખવાથી લંબ ચોરસ PQRS બનશે। અહીં સળિયો રાખો તો અહીંયા લંબ ચોરસ શું બનશે, PQRS। આ સળિયો રાખતા લંબ ચોરસ PQRS, અહીંયા RS આપણે નામ આપી દઈએ, આર અને એસ બને છે। હવે આ સળિયો જે PQ છે એને અચળ વેગથી, કેવા, અચળ વેગથી, અચળ વેગથી આ બાજુ ગતિ કરાવું તો PQRS નું ક્ષેત્રફળ બદલાશે। શું બદલાશે, ક્ષેત્રફળ। આમ ગતિ કરાવું તો એક PQRS નું ક્ષેત્રફળ બદલાશે। જો RQ ની જગ્યાએ X હોય અને RS, આ RS ની લંબાઈ જે છે L હોય તો ક્ષેત્રફળ શું થશે, લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે LX થશે, ક્ષેત્રફળ શું થશે, LX। અત્યારે PQ સળિયો જે જગ્યાએ છે એના માટે ક્ષેત્રફળ શું થાય, LX થાય। તો ચુંબકીય ફ્લક્સ નું સૂત્ર શું થાય, ∅B બરાબર BLX, આને સમીકરણ નંબર 1 કહી દીધું। બરાબર? ત્યારબાદ અહીંયા આવો, જો ફેરેડેના નિયમ મુજબ, સો ફેરેડેના નિયમ મુજબ, ફેરેડેના નિયમ એપ્સિલન = -dφ / dt,
तो डी फाइव बी अपन डी टी फाइव बी एटले चुंबकीय फ्लक्स बतावे छे एटले फाइव बी लिखा बीजू कई नहीं तो आनु विकलन करवामां आवे आनु विकलन करवामां आ फाइव बी नी जग्याए मूक्या आनु विकलन करीए एमां बी अने एल अचर छे तो बी अने एल ने अचर राख्या माइनस आई लावे छे बी एल अचर राख्या तो डीएक्स अपन डी टी डीएक्स अपन डी टी एटले स्थानांतर नुं विकलन वेग जो अहींया एक्स घटे छे आम आपणे वी वेग थी सड़िया ने लावी है तो अहीं एक्स घटे एटले माइनस डी एक्स अपॉन डी टी वेग वी बराबर शू डी एक्स घटे स्थानांतर घटे माइनस डी एक्स अपॉन डी टी लखी सकी अथवा डी एक्स अपॉन डी टी बराबर शू लखी सकी माइनस वी तो अहीं माइनस वी मूकशो तो माइनस माइनस केवा थई जाय छे अहीं प्लस थी जैसे अँ माइनस वी मूकसू अल माइनस माइनस के जैसे प्लस एट आप जवाब आ प्लस बी एल वी आस बी एल वी जेने गतिकीय ईएमएफ कहे हम युवाका सड़िया तमने पूछे गतिकीय ईएमएफ सूत्र मेड़वो बे मार्क्स में तो तेरे आटलूज लखवा परंतु तमने त्रण मार्क्स में मा के चार मार्क्स में मा तो आमाथी पूछावानोज नथी कोई प्रश्न पर त्रण मार्क्स में मा तमने एम पूछी सके के लोरेंज बल विद्युत भार पर लागता लोरेंज बल नी मदद थी गतिकीय ईएमएफ मेळवो अथवा बे मार्क्स में मा अलग थी गतिकीय ईएमएफ नो प्रश्न पूछवामां आवे एवो प्रश्न पूछवामां आवे तमने के विद्युत भार पर लागता लोरेंज बल थी गतिकीय ईएमएफ मेळवो तो तमारे ई प्रश्न नी शरूआत तमारे अहीं थी करवानी रहे तो लोरेंज बल थी ई गतिकीय ईएमएफ केवी रीते मेळवो आ प्रश्न माटे तमारे आकृति तो तमारे आज दोरवी पड़शे भाई बराबर आकृति जे छे कॉमन छे आ प्रश्न माटे अने आ प्रश्न माटे तो लोरेंज बल थी गतिकीय ईएमएफ पूछे तो तमारे अहींथी लखवानो बराबर छे खाली युवाकाना सळिया माटे गई गतिकीय ईएमएफ पूछे तो अहींया प्रश्न पूरो थई जाय छे हवे लोरेंज बल एटले तमने खबर छे आपणे જ્યારે સળિયો વી વેગથી ગતિ કરે છે ત્યારે સળિયાની અંદર રહેલા વિદ્યુતભાર પણ વી વેગથી ગતિ કરતા હોય આ સળિયો છે એ વી વેગથી આ બાજુ ગતિ કરતો હોય તો સળિયાની અંદર મુક્ત વિદ્યુતભાર છે સળિયામાં શું છે ભાઈ મુક્ત વિદ્યુતભાર એટલે કે મુક્ત ઇલેક્ટ્રોન છે એ મુક્ત ઇલેક્ટ્રોન પણ અસ્તવ્યસ્ત અંદર ગતિ કરે છે પણ જ્યારે સળિયો આમ ગતિ કરે છે એટલે સળિયા સાથે આ સળિયા નામની ટ્રેનમાં આ બધા ઇલેક્ટ્રોન બેઠા છે તો આ ગતિ કરશે તો અંદર વિદ્યુતભાર જે છે એ પણ આ બાજુ ગતિ કરશે સમજાય છે તો સળિયાની અંદર જે વિદ્યુતભાર જે છે એનો વેગ આ દિશામાં થશે તો તેથી ચુંબકીય ક્ષેત્ર વડે લાગતું બળ આ ચુંબકીય ક્ષેત્ર છે એના વડે લાગતું બળ કુલ લોરેન્જ બળનું સૂત્ર શું છે એ બરાબર ક્યુ ઈ પ્લસ વી ક્રોસ બી અહીંયા હાલ આપણે વિદ્યુત ક્ષેત્ર ઝીરો છે એમ ધારી લઈએ અહીંયા વિદ્યુત ક્ષેત્ર અસ્તિત્વ ધરાવતું નથી એટલે કે ઈ ઝીરો છે તો ઈ ઝીરો મૂકી દઉં તો અહીંયા શું બનશે ક્યુ વી ક્રોસ બી વી ક્રોસ બી માં વી વેગ અને બી પરસ્પર લંબ છે બી અંદર તરફ છે વેગ આ તરફ છે બી અંદર તરફ છે અને વેગ આ તરફ તો વી અને બી કેવા થશે પરસ્પર લંબ સમજાય છે ને આ વેગ આ બાજુ બરાબર અને આ જે છે ચુંબકીય ક્ષેત્ર જે છે એ અંદર તરફ છે આ રીતે તો બે કેવા થાય છે પરસ્પર લંબ થાય છે તો લંબ થાય છે તો વી બી સાઈન 90 ની કિંમત 1 એટલે આપણે અહીંયા શું લખી શકીએ છીએ એફ બરાબર ક્યુ વી બી આ બળના કારણે સળિયામાં રહેલા વિદ્યુત ભાર પર લાગતું બળ હવે જો સળિયામાં રહેલા વિદ્યુત ભાર પર લાગતું બળ આ શું છે ફોર્સ આ મેગ્નેટિક ફિલ્ડ અને આપણે કરંટ કહેતા કરંટના બદલે અત્યારે અહીંયા વેગ કહેશું તો ફોર્સ ક્યાં લાગે જો ચુંબકીય ક્ષેત્રની દિશામાં આંગળી રાખો આ ચુંબકીય ક્ષેત્રની દિશામાં આંગળી રાખી બોર્ડની અંદર તરફ તમને દેખાતું હશે આને મેં કઈ દિશામાં રાખી વેગની દિશામાં તમે પણ ટ્રાય કરો બરાબર છે તો અંગૂઠો ક્યાં જાય છે નીચે ડાબા હાથનો ફ્લેમિંગનો નિયમ આ ડાબા હાથ આના માટે ડાબો હાથ લેવાનો છે શું લેવાનો છે ડાબો હાથ બરાબર છે તો અહીંયા ચુંબકીય ક્ષેત્ર અંદર તરફ આ વેગ જે છે વેગની દિશામાં તો અંગૂઠો ક્યાં જાય છે નીચે તો અંદર જે વિદ્યુતભાર બેઠા છે આની અંદર વિદ્યુતભાર જે બેઠા છે આ વિદ્યુતભાર એ વિદ્યુતભાર ઉપર બળ ક્યાં લાગશે નીચે તરફ ધન વિદ્યુતભાર ગણવાનો ધન વિદ્યુતભાર ઉપર બળ ક્યાં લાગશે નીચે તરફ લાગશે નીચે તરફ બળ લાગશે તો ધન વિદ્યુતભાર ક્યાં જમા થશે અહીંયા ધન વિદ્યુતભાર જમા થશે ક્યાં ક્યુ બિંદુ પર ધન વિદ્યુતભાર જમા થશે
અને અહીંયા P બિંદુ પર કેવો વિદ્યુતભાર જમા થશે ઋણ વિદ્યુતભાર MCQ માટે યાદ રાખવાનું છે હો MCQ માં પણ તમે આ ફ્લેમિંગનો નિયમનો ઉપયોગ કરી ક્યાં કેવો વિદ્યુતભાર જમા થશે હા બળની દિશામાં કેવો વિદ્યુતભાર ધન વિદ્યુતભાર જમા થાય છે તો અહીં ધન વિદ્યુતભાર જમા થાય છે અહીં ઋણ વિદ્યુતભાર તો એનો મતલબ અહીંથી ધન વિદ્યુતભાર ગતિ કરતો કરતો અહીં આવ્યો કઈ તરફ P થી Q સુધી તો P થી Q એટલે કેટલું L સ્થાનાંતર કર્યું કેટલું L સ્થાનાંતર કર્યું क्या बल ना कारण L स्थानांतर करो QVB बल ना कारण L स्थानांतर करो तो बल गुणा स्थानांतर એટલે આપણે કાર્ય તો કાર્ય કેટલું થાય આ બળ ના કારણે સળિયામાં રહેલા વિદ્યુતભાર P થી Q સુધી સ્થાનાંતર L કરશે તેથી કાર્ય W બરાબર બળ ગુણ્યા સ્થાનાંતર એટલે FL તો બળ ગુણ્યા સ્થાનાંતર બળ શું છે QVB L આ કાર્ય મળી ગયું હવે સિમ્પલ EMF શોધવું છે વોલ્ટેજ એટલે એકમ વિદ્યુતભાર પર લાગતા બળને આપણે વોલ્ટેજ કહીએ છીએ વિદ્યુત સ્થિતિમાન તો એકમ વિદ્યુત ભાર દીઠ કાર્ય એકમ વિદ્યુત ભાર દીઠ કાર્ય એટલે વોલ્ટેજ વિદ્યુત સ્થિતિમાન એકમ વિદ્યુત ભાર દીઠ કરવા પડતા કાર્યને આપણે EMF કહીએ છીએ તો એપ્સિલન નું સૂત્ર છે W ના છેદમાં Q એપ્સિલન નું સૂત્ર છે વોલ્ટેજ નું સૂત્ર V W / Q યાદ કરો આગળનો चैप्टर में तो एप्सिलॉन इज इक्वल टू डब्ल्यू अपॉन क्यू तो एकम विद्युत भार पर થયેલું કાર્ય કહેવાય ને તો डब्ल्यू ની જગ્યાએ આપણે શું મૂકશું અહીંથી ઉપાડીને અહીં મૂકીએ તો क्यू क्यू કેન્સલ થઈ જાય તો વધે શું BLV જે આપણું ગતિકીય EMF નું સૂત્ર છે બરાબર હવે અહીંયા આપણે શરૂઆત કરી ત્યારે શું જીરો લીધું હતું વિદ્યુત ક્ષેત્ર જીરો લીધું હતું બરાબર હવે વિદ્યુત ક્ષેત્ર જીરો લીધું હતું એના બદલે આપણે સળિયો સ્થિર રાખી દે સળિયો સ્થિર રાખી દે તો શું જીરો થઈ જશે V જીરો થઈ જશે સમજાય છે તો અહીં V જીરો થઈ જશે તો અહીં બળ Q એક અસ્તિત્વ ધરાવશે F QE બળ જ અસ્તિત્વ ધરાવશે તો પણ ભાઈ જોવા મળ્યું પ્રેક્ટિકલી જોવા મળે છે કઈથી વિદ્યુતભાર અહીં આવે છે પ્રવાહ પસાર થાય છે એટલે કે EMF પ્રેરિત થાય છે બરાબર તો EMF પ્રેરિત થાય છે તો F બરાબર શું મળે છે QE અને EMF પ્રેરિત થાય છે એનો મતલબ શું અહીંયા વિદ્યુત ક્ષેત્ર આપણે આપ્યું તો નથી તો વિદ્યુત ક્ષેત્ર આવ્યું ક્યાંથી કે આ વિદ્યુત ક્ષેત્રના કારણે આ વિદ્યુત ભાર ઉપર બળ લાગે છે તો વિદ્યુત ક્ષેત્ર ક્યાંથી આવ્યું તો કે અહીંયા આપણે શું કરતા હોવા જોઈએ ચુંબકીય ક્ષેત્ર બદલતા હોવા જોઈએ તો જ EMF પ્રેરિત થાય સળિયો સ્થિર હોય તો આપણે આમાં EMF પ્રેરિત કરવું હોય તો શું આઈડિયા વાપરી શકીએ આ જે બાહ્ય ચુંબકીય ક્ષેત્ર છે સમાન ચુંબકીય ક્ષેત્ર એ ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર કરવામાં આવે સમજાય છે ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર કરવાથી પણ ફ્લક્સમાં ફેરફાર થાય ફ્લક્સમાં ફેરફાર કરવાની આપણી પાસે ત્રણ મેથડ છે ફાઈ બરાબર બી એ કોસ થીટા આ સૂત્ર છે આપણી પાસે ફાઈ બરાબર બી એ કોસ થીટા બરાબર સમજો આ જે સૂત્ર છે ફાઈ બરાબર બી એ કોસ થીટા અને ખૂબ જ સમજવાનો પ્રયત્ન કરો આ ફાઈ બરાબર બી એ કોસ થીટા છે એમાં ફ્લક્સમાં ફેરફાર કેટલી રીતે કરી શકીએ તો કે એક આ ફેરફાર કરવો હોય તો એક તો બી એ કે થીટા બદલાવીને આપણે ફ્લક્સમાં ફેરફાર કરી શકીએ શું બી એ અને થીટા તો આપણે આ જે ગતિકીય EMF નું સૂત્ર મેળવું એ સ્વયંમાં ફેરફાર કરીને મેળવું એ એટલે કે એરિયામાં ફેરફાર કરી અને ફ્લક્સમાં ફેરફાર કરી શકીએ છીએ પછી અહીંયા જો તમે વેગ સ્થિર રાખો તો એરિયા આપણે સરખો રાખીએ પણ અહીંયા શું ફેરફાર કરવો પડે ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર કરીને પણ આપણે EMF પ્રેરિત કરી શકીએ સમજાય છે ચુંબકીય ક્ષેત્રમાં બીજું તો કે B અને A વચ્ચેનો ખૂણો બદલાવીને થીટા બદલાવીને પણ આપણે ફ્લક્સમાં ફેરફાર કરીએ એ આગળના પ્રશ્નમાં આપણે ભણવાના છીએ એસી જનરેટરની અંદર બરાબર લાસ્ટ ક્વેશ્ચનમાં તો અહીંયા આપણે જોઈએ તો ચુંબકીય ક્ષેત્ર બદલાય સળિયો તો સ્થિર છે તો જેના કારણે શું ઉત્પન્ન થતું હશે ચુંબક આ બળ લાગે છે તો આ બળથી EMF પ્રેરિત થાય છે તો શું ઉત્પન્ન થતું હશે ચુંબકીય ક્ષેત્રના ફેરફારના કારણે વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થતું હશે અને એ વિદ્યુત ક્ષેત્રના કારણે જે બળ F QE છે એના કારણે આપણે શું થાય છે EMF પ્રેરિત થાય છે ક્લિયર થઈ ગયો ત્યારબાદ ચુંબકીય ક્ષેત્ર એ શું ઉત્પન્ન કરે છે આના ઉપરથી કહી શકાય વિદ્યુત ક્ષેત્ર એ આપણે વાત કરી હવે ગતિમાન વિદ્યુતભાર એટલે વાહક હોય વાહકમાંથી વિદ્યુતભાર પસાર થતો હોય એટલે કે વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય તો એની આસપાસ કોઈ એક ચુંબકીય સોય રાખવામાં આવે આસપાસ આ ચુંબકીય સોય રાખવામાં આવે તો ચુંબકીય સોયમાં આપણે જોવા મળે છે કે કોણાવર્તન બતાવે છે શું જોવા મળે કોણાવર્તન બતાવે છે તો હવે ચુંબકીય સોયમાં કોણાવર્તન દેખાય છે એનો મતલબ શું સમજવો
तो कि आ विद्युत प्रवाह जे छे ए चुंबकीय क्षेत्र एटले के चुंबकीय सोई पर बल लगाड़े छे, लगाड़े छे। पर चुंबकीय सोई तो केवी छे, शुरुआत में तो स्थिर छे भाई। तो आ गतिमान विद्युत भार शुं करे छे, चुंबकीय सोई पर बल लगाड़ी सके छे। हाँ, आम स्थिर विद्युत भार तो आना उपर बल लगाड़ी सकतो नथी, आमाथी गति करतो विद्युत भार एटले के आमाथी ज्यारे विद्युत प्रवाह वहेतो होय त्यारे चुंबकीय सोई पर बल लगाड़े छे, समझे छे। स्थिर विद्युत भार चुंबकीय सोई पर बल लगाड़तो नथी, स्थिर विद्युत भार पासे फक्त विद्युत क्षेत्र छे, चुंबकीय क्षेत्र नथी। ज्यारे गति करता विद्युत भार पासे विद्युत क्षेत्र उपरांत शुं छे, चुंबकीय क्षेत्र पण छे। એટલે ગતિ કરતો વિદ્યુત ભાર જે છે એ ચુંબકીય સ્થિર ચુંબકીય સોય ઉપર, સ્થિર ચુંબકીય સોય ઉપર બળ લગાડી શકે છે। એનાથી ઉલટું આપણે અહીંયા જોયું કે એનાથી ઉલટું ગતિમાન ચુંબક, ગતિમાન ચુંબક એટલે ગતિમાન ચુંબક એટલે ફ્લક્સમાં ફેરફાર કરતો હોય એવો ગતિમાન ચુંબક શું ઉત્પન્ન કરી શકે, તો કે સ્થિર વિદ્યુત ભાર પર બળ લગાડી શકે છે। ગતિમાન ચુંબક એ સ્થિર વિદ્યુત ભાર પર શું કરી શકે છે, બળ લગાડી શકે છે। એનાથી ઉલટું પણ વિચારી શકાય, બરાબર। ચાલો તો અહીંયા તમે સરસ મજાનો એક પ્રશ્ન જોયો, આપણે નેક્સ્ટ એક સરસ મજાનો ઉદાહરણ લઈ લે, બરાબર, કે જે તમને આપણે એમસીક્યુ માં પણ ઉદાહરણ નંબર 6.6 જો પ્રશ્ન વાંચો, જેનો એક છેડો 1 મીટર ત્રિજ્યાના ગોળાકાર ધાતુની રિંગના કેન્દ્રમાં લટકાવેલ અને બીજો છેડો પરિઘ પર હોય તેવો 1 મીટરની લંબાઈના ધાતુના એક સળિયાને 50 રાઉન્ડ પર સેકન્ડની આવૃત્તિ સાથે કેન્દ્રમાંથી પસાર થતી અને રિંગના સમતલને લંબ અક્ષને અનુલક્ષીને ભ્રમણ કરાવવામાં આવે છે। આ એક સમાન ચુંબકીય ક્ષેત્ર છે, એમાં એક રિંગ છે, એ રિંગની ત્રિજ્યા શું કીધી છે ભાઈ, 1 મીટરની। આ રિંગ જે છે એની ત્રિજ્યા 1 મીટરની કીધી છે અને 1 મીટરની લંબાઈનો જ, 1 મીટરની લંબાઈનો જ સળિયો જે છે એને આવી રીતે ભ્રમણ કરાવવામાં આવે છે। આમ આ એક છેડો કેન્દ્રમાં રહે અને એક છેડો પરિઘ ઉપર રહે, એ રીતે આ રીતે ભ્રમણ કરાવવામાં આવે છે, આમ ભ્રમણ કરાવવામાં આવે છે, બરાબર। તો અહીંયા આ છેડા પાસે વેગ જે છે એ v1=0 હશે અને આ છેડાનો અંતિમ વેગ v2=v હશે, કેમ કે આમ ભ્રમણ કરે, આમ ભ્રમણ કરે તો આ છેડો તો સ્થિર રહેવાનો છે, સળિયાનો આ છેડો જે છે એ સ્થિર રહેવાનો છે, આમ આમ ભ્રમણ કરે તો આ સળિયો સ્થિર રહેવાનો છે। તો આ છેડા પાસેનો વેગ કેવો હશે, 0, અને આ છેડા પાસેનો અંતિમ વેગ મહત્તમ કેટલો હશે, v હશે। હવે આના ઉપર અસંખ્ય બિંદુઓ છે ભાઈ, આના ઉપર અસંખ્ય બિંદુઓ, બધા આ ચુંબકીય ક્ષેત્રમાં ગતિ કરે છે। તો એ સળિયામાં હું સૂક્ષ્મ લંબાઈ એવી ધારી લઉં, આ સૂક્ષ્મ લંબાઈ એવી ધારી લઉં અહીંયા કે એની લંબાઈ છે dr છે, શું છે, dr। તો dr જેટલી લંબાઈમાં આટલામાં હું વેગ એક સરખો લઈ શકું, કેમ કે બાકી વેગ જુદો જુદો છે, તમે જોઈ શકો છો અહીંથી અહીંયા સુધીમાં વેગ જે છે જુદો જુદો છે, દરેક કણનો વેગ, કેમ કે ચાક ગતિ કરે છે, બરાબર છે। તો હું આટલા સૂક્ષ્મ ભાગ માટે વેગ અચલ લઈ શકું, તો આ dr લંબાઈ માટે એપ્સિલન કેટલો મળે છે, emf કેટલો મળે છે, તો એની વાત કરીએ, બરાબર। પછી શું કીધું છે, આગળ વાંચો જોઈએ તો શું કીધું છે, અક્ષને સમાંતર 1 ટેસ્લાનું અચળ અને એક સમાન ચુંબકીય ક્ષેત્ર આપ્યું છે 1 ટેસ્લાનું, બરાબર છે, r આપ્યા છે 1 મીટર, બરાબર। ચાલો પછી આગળ શું કીધું છે, ટેસ્લાનું સમાન ચુંબકીય ક્ષેત્ર પ્રવર્તી રહ્યું છે, તો આ કેન્દ્ર અને ધાતુની રિંગ વચ્ચેનું emf એટલે કે સળિયામાં emf કેટલું પ્રેરિત થાય છે એ આપણે શોધવાનું છે, શું શોધવાનું છે, સળિયામાં emf કેટલું પ્રેરિત થાય। તો અહીંયા કેન્દ્ર પાસે 0 અંતર છે, અહીંયા કેટલું થશે, અંતર r, બરાબર। તો આ dr જેટલા સૂક્ષ્મ લંબાઈમાં emf કેટલું પ્રેરિત થાય છે એની વાત કરીએ, તો આપણે અહીંયા લખી શકીએ ભાઈ, dr જેટલી સૂક્ષ્મ લંબાઈ માટે ગતિકીય emf, ગતિકીય emf એપ્સિલન ઇઝ ઇક્વલ ટુ ડી એપ્સિલન, કે શું સ્મોલ મળે છે, કેટલું મળે છે, સ્મોલ ડી એપ્સિલન ઇઝ ઇક્વલ ટુ બી વી ડી એલ, બી વી એલ ની જગ્યાએ ડી આર, શું આવશે, ડી આર
બરાબર હવે કુલ જે છે આવા ડીઆર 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 આવા ટુકડા જે છે ડીઆર ડીઆર ને ક્યાં થી ક્યાં સુધી 0 થી 8 સુધીના ટુકડાઓને ભેગા કરીએ તો આપણે અહીંથી અહીંયા સુધીનો કુલ ઈએમએફ મળે સમજાય છે તો આવા ટુકડાઓને ભેગા કરવા માટે આપણે શું આઈડિયા છે સંકલન શું છે સંકલન બંને બાજુ શું કરતા સંકલન કરતા સંકલન કરવામાં આવે નિયત સંકલન સંકલન કરતા તો આનું સંકલન ડી એપ્સિલન નું સંકલન એપ્સિલન થઈ જશે અને આ બાજુ સંકલન 0 થી r dv dr બરાબર ચાલો અહીંયા સંકલન શું થશે એપ્સિલન અહીંયા શું સંકલન થશે એપ્સિલન થશે હવે આપણી પાસે લિમિટ છે 0 થી કઈ છે આપણી પાસે આ v જે છે એ ચાક ગતિ કરે છે અહી ચાક ગતિ કરે છે તો ચાક ગતિ માટે v r ઓમેગા શું હોય v r ઓમેગા કેમ કે અહીંયા dr છે તો r સાથે ચેન્જ થતું એનું સંકલન થાય તો આપણે પહેલા સૌપ્રથમ v ની જગ્યાએ શું મૂકી શકીએ r ઓમેગા dr હવે d ઓમેગા નું સંકલન નથી થતું r નું થશે શું થશે r² 2 ક્યાંથી ક્યાં સુધી 0 થી r તો આપણે આન્સર આવે છે b ઓમેગા r² આ જે સૂત્ર મળે છે એ ચાક ગતિ કરતા સળિયા માટે શેનું મળે છે 1/2 આવશે જી 1/2 અહીંયા r મૂકો અને પછી 0 મૂકો 1/2 b ઓમેગા r² ચાક ગતિ કરતા સળિયા માટે ગતિકીય emf નું સૂત્ર મળે છે હજુ આને બીજી રીતે પણ કરી શકો બીજી મેથડ શું છે તો કે બીજી મેથડ અહીંયા વેગ કેટલો છે 0 અહીંયા વેગ કેટલો છે v તો આખા સળિયાનો સરેરાશ વેગ કેટલો થાય તો કે સરેરાશ વેગ લઈ શકો તમે સળિયાનો સરેરાશ વેગ આ બીજી મેથડ છે v ડેશ ઇઝ ઇક્વલ ટુ v1 પ્લસ v2 / 2 તો v1 એટલે 0 v2 એટલે v / 2 એટલે સરેરાશ વેગ શું થઈ ગયો v / 2 ગતિકીય ઈએમએફ ગતિકીય ઈએમએફ નું સૂત્ર આપણી પાસે છે તો ગતિકીય ઈએમએફ નું સૂત્ર એપ્સિલન ઇઝ ઇક્વલ ટુ b l v ડેશ તો b l v ડેશ છે એમાં BL એટલે R એ કહી શકો BL ને આપણે R કહીએ છીએ અને V ડેશ ની જગ્યાએ શું મૂકશો V / 2 તો અહીંયા 1/2 BRV થઈ ગયા V ને R ઓમેગા કહી દીધો તો 1/2 B V ની જગ્યાએ R ઓમેગા થાય તો B ઓમેગા R² તો આ મેથડ થી પણ તમે આ કરી શકો અહીંયા બંને એક જ આવશે 1/2 b ઓમેગા r² તમને જે મજા આવે એ મેથડ થી કરી શકો હવે આ સૂત્ર બનાવ્યું હવે આમાં કિંમત મૂકવાની છે સિમ્પલ અહીંયા સરળ છે એકદમ આ સૂત્ર યાદ રાખવાનું છે હવે કાયમ માટે MCQ માં ઘણી બધી જગ્યાએ કામ આવશે 1/2 b ની કિંમત આપણી પાસે છે 1 ઓમેગા પણ આપ્યો છે 50 રાઉન્ડ કેટલા છે 50 રાઉન્ડ પર સેકન્ડ આપેલો હશે બરાબર તો એક રાઉન્ડ એટલે 2 પાઈ તો 50 રાઉન્ડ માટે એને ગુણ્યા 2 પાઈ કરશો તો અહીંયા 50 ગુણ્યા 2 પાઈ અને r ની કિંમત 1 એનો સ્ક્વેર આનું સાદુરૂપ આપશો એટલે 50 પાઈ આવશે બરાબર પાઈ ની કિંમત મૂકશો એટલે એ જવાબ આવશે તો આ તમારે સાદુરૂપ આપવાનું એટલે તમને EMF મળશે તો આ રીતે એકદમ સિમ્પલ રીતે તમે આ દાખલો જે છે ગણી શકશો હવે આ સૂત્ર યાદ રાખવાનું છે ઘણા બધા MCQ માં આપણે ઉપયોગમાં લેવાના છીએ આ જ સૂત્રનો આના પછીના ઉદાહરણમાં આપણે ઉપયોગ કરીએ જો ઉદાહરણ નંબર 6.7 જો 0.5 મીટરના લંબાઈના ધાતુના 10 આરા ધરાવતું એક વ્હીલ છે કેટલી લંબાઈના 0.5 મીટર લંબાઈના કેટલા આરા છે n = 10 આરા છે બરાબર એક વ્હીલ એક સ્થળ પર પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રના સમક્ષિતિજ ઘટક h ને લંબ એવા એક સમતલમાં 120 રાઉન્ડ પર મિનિટ ઓમેગા = 120 રાઉન્ડ એક રાઉન્ડ એટલે 2 પાઈ અને પર મિનિટ એટલે છેદમાં 60 તો આનું સાદુરૂપ આપશો તો 4 પાઈ થઈ જશે 60 દુ 120 અને 4 પાઈ રેડિયન પર સેકન્ડ ની ઝડપે ફરે છે જો આ સ્થાન પર HE સમક્ષિતિજ ઘટક આપ્યો છે કેટલો આપ્યો છે ભાઈ જો જે 0.4 ગોસ ગોસ એટલે 10 ની માઇનસ 4 કા ટેસ્લા ગોસ CGS એકમ છે ટેસ્લા જે છે એ SI એકમ છે હોય તો ધરી અને વ્હીલના
रिम वच्चे प्रेरित थतु ईएमएफ शोधवानुं छे एप्सिलन बराबर प्रश्न छे सिंपल आवा केटला आराओ छे 10 छे आवा 10 आराओ तो आ रिंग नी परिघ અને આ કેન્દ્ર વચ્ચે આપણે ઈએમએમ તો 10 એ 10 આરા સમાંતર જોડાણમાં થાશે સમાંતર જોડાણમાં થાશે તો એકનું ઈએમએફ હશે એ જેનું સંતુલ્ય ઈએમએફ થાશે બરાબર અહીંયા ગુણાકાર 10 કરવાનો નથી ઈએમએફ માટે તો સિમ્પલ હમણે આપણે સૂત્ર મેળવી 1/2 બી આર એટલે એલ ઓમેગા સ્ક્વેર બરાબર 1/2 બી ઓમેગા એલ સ્ક્વેર એમ ઓમેગા એલ સ્ક્વેર થાશે तो एल એટલે r તો 1/2 b ની કિંમત આપણી પાસે છે 0.4 b ની જગ્યાએ આપણે શું લઈશું h h e ઓમેગા l સ્ક્વેર તો 1/2 0.4 ગુણ્યા 10 ની માઈનસ 4 ઘાત ઓમેગા છે 4 pi pi ની કિંમત 3.14 અને l ની કિંમત 0.5 એનો સ્ક્વેર આનું તમે સાદુરૂપ આપશો એટલે તમને જવાબ મળશે 6.28 ગુણ્યા 10 ની માઈનસ 5 ઘાત વોલ્ટ તો અહીંયા આ કેન્દ્ર અને ધાર વચ્ચે આટલા વોલ્ટેજ હશે આ 10 એ 10 આરાઓ સમાંતરમાં હોવાના કારણે એન વડે અહીંયા ગુણાકાર કરવાની જરૂર નથી બધા આરાઓમાં એક સરખો છે બરાબર તો આટલું ઈએમએફ જે છે એ પ્રેરિત થશે ક્લિયર તો આજે આટલું રાખીએ નેક્સ્ટ વિડિયોમાં નેક્સ્ટ ટોપિક લઈને આવશું થેન્ક યુ વિદ્યાર્થી